हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत छे। आजे आपणे बनावीशुं भरेली मेथिया केरीनुं अथाणुं के पछी दाबड़ा केरीनुं अथाणुं, अने ए पण एकदम ट्रेडिशनल रीतथी बनावा जई रही छुं। तो मसालानुं एकदम परफेक्ट माप लईने मेथिया अथाणानो मसालो घरे ज बनावीशुं। मेथीना मसालानी रेसिपी मैं आगळ शेर करेल छे। आ અથાણું બનાવીને તમે 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો। આ અથાણું લાંબા સમય સુધી ખરાબ ના થાય તેના માટે અથાણાને કેવી રીતે સ્ટોર કરવું તેની બધી જ સિક્રેટ ટિપ્સ સાથે ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા સુપર ટેસ્ટી અને જમવાનો સ્વાદ વધારે તેવું ચટપટું ટેસ્ટી આખી ભરેલી મેથિયા કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ કેરી લીધી છે। તો કેરીને મેં ધોઈને બરાબર કોટનના કપડાથી કોરી કરી લીધી છે અને કેરી આ રીતના તાજી અને કડક હોય તેવી કેરીની પસંદગી કરવાની અને ખાસ એ કે આવી નાની નાની કેરી લેવાની। હવે કેરીને ઉપરનો આ રીતના થોડોક ભાગ કાઢીને આપણે ભરેલા શાકમાં કટ લગાવતા હોઈએ તે રીતના કટ લગાવી દઈશું। નાની કેરીમાં ગોટલીનો ભાગ એકદમ સોફ્ટ હોય છે એટલે આસાનીથી કટ લાગી જશે અને પછી આ રીતના કેરી તૂટે નહીં તે રીતના ગોટલીને કાઢી લઈશું। તો કેરીમાંથી ગોટલી ખૂબ જ આસાનીથી નીકળી ગઈ છે। તો આ રીતના બધી જ કેરીમાંથી ગોટલીને કાઢી લઈશું। તો બધી જ કેરીમાંથી ગોટલી કાઢી લીધી છે અને આ રીતના કટ કરી છે। હવે આ કટ કરેલી કેરીમાં નિમક અને હળદર ભરવાના છે। તો તેના માટે એક બાઉલમાં 2 ટેબલસ્પૂન મીઠું લેશું અને સાથે 1 ટીસ્પૂન હળદર પાવડર લીધો છે। મીઠું અને હળદરને સારી રીતના મિક્સ કરી દઈશું। હવે ભરેલા શાકમાં મસાલો ભરીએ તે જ રીતના કેરીમાં મીઠું અને હળદર ભરવાનું છે। ભરાઈ જાય પછી હાથથી આ રીતના કેરીને પ્રેસ કરીશું। તો આ રીતના બધી જ કેરીમાં હળદર અને મીઠું ભરી દઈશું। બધી જ કેરીમાં હળદર અને મીઠું ભરાઈ ગયા છે તો હવે તેને મોટા વાસણમાં લઈ લઈશું। હવે આ કેરીની ઉપરની છાલ લીલી છે તે એકદમ સરસ પીળી થાય ત્યાં સુધી કેરી આ જ રીતે રાખી દઈશું। તો આ કેરીની ઉપરની છાલને પીળી થતા લગભગ 36 કલાક જેવો સમય લાગશે। વચ્ચે તમારે કેરીને 3-4 વખત ઉપર નીચે કરતા રહેવાનું। તો 36 કલાક થઈ ગઈ છે એટલે કેરીને સૂકવીએ એની 2 કલાક પહેલા 1/4 કપ મેથીને પલાળી દઈશું। તો મેથીને પલાળ્યા પહેલા આપણે તેને સારી રીતના ધોઈ લઈશું। હવે મેથીને આ રીતના પાણીમાં ડુબાડીને 2 કલાક પલાળી દઈશું। તો હવે મેથી પલળે છે ત્યાં ફટાફટ કેરીને સૂકવી દઈશું। તો તમે જોઈ શકો છો કેરીની ઉપરની જે છાલ છે તે પીળી થઈ ગઈ છે તો તેમાંથી પાણી પણ અલગ થઈ ગયું છે। કેરીની જે આ છાલ છે તે બરાબર પીળી થઈ જવી જોઈએ તો જ કેરીને મીઠું અને હળદર બરાબર ચડ્યા હોય। જો તમારી કેરીની છાલ આ રીતના અડધી પીળી અને અડધી લીલી હશે તો તમારું અથાણું સારું નહીં રહે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો। આ રીતના આખી પીળી થઈ જવી જોઈએ। હવે અથાણું બનાવવા માટે કેરીને આપણે સૂકવવાની છે। તો અંદરથી પણ કેરી સરસ રીતના સુકાઈ જાય તેના માટે ટૂથપીકથી
કેરીને સેટ કરી દેશું. એટલે આ રીતના કોટનના કપડામાં રાખશું એટલે તેમાંથી પાણીનો ભાગ છે તે આસાનીથી સુકાઈ જશે. તેને સુકાતા 5 કલાક જેવો સમય લાગશે. અને હા, આ કેરીને પંખા નીચે નથી સૂકવવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આ રીતના આપણે બધી જ કેરીને સેટ કરી લેશું. તો હવે આ બધી જ કેરીને 5 કલાક સુકાવા દેશું. હવે મેથીને 2 કલાક થઈ ગઈ છે અને મેથી સરસ રીતના ફૂલી ગઈ છે. તો મેથીમાં એક્સ્ટ્રા જે પાણી છે તેને કાઢી લેશું. પાણી નિતારેલી મેથીમાં ખાટા પાણીને નાખીશું એટલે મેથીની કડવાશ થોડી ઓછી થઈ જશે અને મેથીમાં ખાટો અને ખારો ટેસ્ટ પણ સરસ આવી જશે. પાછી મેથીને ખાટા પાણીમાં 2 કલાક પલળવા દઈશું. 2 કલાક બાદ તમે જોઈ શકો છો આપણી મેથી એકદમ સરસ ખાટા પાણીમાં પલળી ગઈ છે અને તેમાં ખાટો ખારો સ્વાદ સરસ બેસી ગયો છે. મેથીને 2 કલાક સાદા પાણીમાં અને 2 કલાક ખાટા પાણીમાં એમ 4 કલાક પલાળી છે. તો મેથીમાંથી ખાટા પાણીને કાઢી લેશું. મેથીને 4-5 મિનિટ આ રીતના ગરણામાં રહેવા દઈશું એટલે વધારાનું બધું જ ખાટું પાણી નીતરી જશે. હવે 5 મિનિટ પછી નિતારેલી મેથીને કોટનના કપડા ઉપર સૂકવી દઈશું એટલે કેરીની જેમ મેથી પણ સરસ રીતના સુકાઈ જાય. કેરી અને મેથી દાણામાં બિલકુલ મોઇસ્ચર ના રહેવું જોઈએ. મેથીને પણ આપણે પંખા નીચે નથી સૂકવવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. 2 કલાક આપણે મેથી દાણાને સુકાવા દઈશું. 2 કલાક બાદ તમે જોઈ શકો છો મેથી દાણા સરસ સુકાઈને કોરા થઈ ગયા છે. બિલકુલ પાણીનો ભાગ નથી. તો બસ અથાણા બનાવવા માટે મેથી પરફેક્ટ છે. હવે કેરીને જોઈ લઈએ તો 6 કલાક થઈ છે. કેરી પણ સરસ કોરી થઈ ગઈ છે. કેરીમાંથી બધી સળીને કાઢી લઈશું. તો આ રીતના પાણીનો ભાગ ના રહે તેવી રીતના કેરીને સૂકવવાની છે. હવે ફટાફટ અથાણું બનાવવા માટે અથાણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મિક્સર જાર લઈશું. તેમાં 2 ટેબલ સ્પૂન મેથીના કુરિયા લઈશું. મેથીના કુરિયાને અધકચરા ક્રશ કરી લઈશું. કુરિયાનો પાવડર નથી કરવાનો, તે ખાસ ધ્યાન રાખજો. તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તે જ મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયાને પણ અધકચરા ક્રશ કરી લઈશું. અધકચરા ક્રશ કરેલા રાઈના કુરિયાને મેથીના કુરિયામાં ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન વરિયાળીને પણ અધકચરી ક્રશ કરી લઈશું. વરિયાળીને પણ કુરિયા ભેગી ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન અધકચરા વાટેલા મરી ઉમેરીશું. વરિયાળી અને મરી તમારે ના ઉમેરવા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, પણ અથાણામાં વરિયાળી અને મરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. 1/2 ટીસ્પૂન હળદર પાવડર અને 1/2 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. હિંગનો ટેસ્ટ અથાણામાં ખૂબ જ સરસ આવે છે એટલે હિંગ તો ઉમેરવી જ. હવે 100 ગ્રામ જેટલું તેલ ગરમ મૂકીશું. તેલને સારી રીતના ગરમ કરવાનું છે. તેલને ચેક કરી લઈએ. થોડા કુરિયા તેલમાં નાખીએ તો તરત જ ઉપર આવે છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ તેલમાંથી 1 ચમચો તેલ આપણે મસાલામાં ઉમેરીશું. તો અહીંયા આપણે આ સ્ટેજ ઉપર એકદમ ગરમ તેલ 1 ચમચો ઉમેરવાનું છે, જેથી કરીને કુરિયા ગરમ તેલમાં સરસ રીતના શેકાઈ જશે એટલે અથાણું બિલકુલ ચીકણું નહીં થાય. હવે તેલને મસાલામાં સારી રીતના મિક્સ કરી દઈએ. બાકીનું તેલ છે તેને એકદમ ઠંડુ થવા દઈશું. સરસ રીતના મિક્સ થઈ જાય એટલે મસાલાને 5 મિનિટ ઠંડો થવા દઈશું. 5 મિનિટ પછી મસાલો હલકો ઠંડો થઈ જાય પછી તેમાં મેથી ઉમેરવાની છે. જે મેથીને આપણે ખાટા પાણીમાં પલાળીને રાખી હતી તે મેથીને ઉમેરી દઈશું. મેથી દાણાને સારી રીતના મિક્સ કરી લઈએ. મસાલો ઠંડો થઈ ગયો છે. હવે તેમાં 2 મોટી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. આ અથાણું ખાટું ને તીખું હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
પણ જો તમે તીખું ઓછું ખાતા હોવ તો લાલ મરચું પાવડરનું પ્રમાણ ઘટાડી દેવાનું. આ મિશ્રણ ઠંડુ થાય પછી જ તેમાં લાલ મરચું પાવડર ઉમેરવો. મેં 1 ચમચી કાશ્મીરી અને 1 ચમચી રેશમ પટ્ટો મરચું પાવડર ઉમેર્યા છે. અડધી ચમચી મીઠું ઉમેરીશું. આપણે મસાલાના ભાગનું જ મીઠું ઉમેરીશું. અને હા, લાલ મરચું પાવડર તમે મિશ્રણ ઠંડુ થાય પછી જ ઉમેરજો. જો મિશ્રણ ગરમ હશે ને તમે લાલ મરચું પાવડર ઉમેરશો તો મસાલાનો કલર લાંબા સમયે કાળો થઈ જશે. અથાણું બનાવતી વખતે અમુક વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. એકદમ સરસ પરફેક્ટ માપ સાથે આપણો ભરેલી મેથિયા કેરીના અથાણા માટે મેથીયો મસાલો તૈયાર છે અને મસાલો એકદમ ઠંડો પણ થઈ ગયો છે. હવે મસાલાને કેરીમાં ભરી દેશું. તો આ રીતે આપણે ભરેલા શાકમાં મસાલો ભરતા હોઈએ એ રીતના આપણે મસાલો ભરીશું. મસાલો ભરતી વખતે કેરી તૂટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખજો. મસાલો ભરીને આ રીતે કેરીને થોડીક પ્રેસ કરીશું એટલે મસાલો બિલકુલ બહાર ના આવે. તો આ રીતે બધી જ કેરીને ભરીને તૈયાર કરી લઈશું. તો બધી જ કેરી મસાલાથી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે ભરેલી કેરીને કાચની બરણીમાં ભરી લઈશું. તો કાચની બરણીને મેં સરસ રીતના ધોઈને તડકે સૂકવીને તેને બરાબર સાફ કરી લીધી છે. અથાણું ભરવા માટે બરણીને બરાબર સાફ કરીને તડકે તપાવવી ખૂબ જ જરૂરી છે અને અથાણું હંમેશા કાચની બરણીમાં જ ભરવાનો આગ્રહ રાખજો. હવે બરણીમાં આપણે પહેલા મસાલો નાખીશું. તો અથાણાને લાંબો સમય સુધી સારું રાખવા માટે નીચે થોડો મસાલો બરણીમાં આ રીતે પાથરી દેવો અને હવે મસાલા ઉપર આ રીતે કેરીને મૂકતા જઈશું. ફરી આપણે મસાલાનું લેયર કરીશું. ફરી કેરી રાખી દઈશું. તો આ રીતના થોડુંક પ્રેસ કરીને કેરી ભરી દઈશું અને ઉપરથી થોડો મસાલો વધ્યો છે તેને આ રીતના પાથરી દઈશું. હવે તેલ નાખીશું. પહેલા આપણે તેલ ગરમ કર્યું હતું તેમાંથી થોડું તેલ આપણે મસાલો બનાવવામાં વાપર્યું હતું. બાકીનું જે તેલ છે તે સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે ઠંડા થયેલા તેલને બરણીમાં ઉપરથી નાખીશું. તો તેલ કેરી ડૂબે તેટલું નાખવાનું છે એટલે અથાણું લાંબા સમય સુધી ખરાબ ના થાય. આ અથાણાને તમે ફ્રીજમાં રાખ્યા વગર બહાર જ આખો વર્ષ સારું રહેશે. પણ જો આ રીતના પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે બનાવશો એટલે આખો વર્ષ સારું રહેશે. તો તમે જોઈ શકો છો અથાણું ડૂબે તેટલું તેલ નાખ્યું છે. હવે ઢાંકણ ઢાંકી દેશું. તો તૈયાર છે આપણું દાબડા કેરી કે આખી ભરેલી મેથિયા કેરીનું અથાણું. આ અથાણાને 2 દિવસમાં ખાવામાં ઉપયોગમાં લઈ શકશો. તો તમે આ અથાણાને આ રીતે બનાવવાની જરૂર એક વખત ટ્રાય કરજો. બાળકોને ખૂબ જ ભાવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.